સ્વાગત છે આપનું મધુરા ફૂડ ચેનલ પર। આપ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને બેલ આઇકન દબાવી દેજો કે જેથી અમારા નવા વિડીયોની અપડેટ તમને મળતી રહે। ચાલો તો આપણે શરૂ કરીએ। આજે આપણે બનાવીશું જાસૂદનું શરબત। આ સામગ્રીનો લિસ્ટ છે, ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે। આ જાસૂદના ફૂલ છે, આ ઇઝીલી આપણને મળી જાય છે। 1 કપ પાણી ગરમ કરવા રાખી દઈશું। એમાં 10 થી 12 આ જાસૂદના ફૂલ જે લાલ કલરના હોય છે એ યુઝ કરીશું। થોડા થોડા કરી ઉમેરતા જશું। આ 12 જેટલા આપણે ફૂલ ઉમેર્યા છે। હવે એની અંદર ખાંડ ઉમેરીશું। 5 ચમચી ખાંડ લીધી છે। ખાંડ પીગળે ત્યાં સુધી આપણે એને ગરમ કરીશું, કેમ કે જાસૂદના ફૂલનો કલર તો આવી જ ગયો છે। આ શરબત પીવાથી જે પાચનના પ્રોબ્લેમ્સ હોય છે એ પણ સોલ્વ થઈ જાય છે। અને જાસૂદના ફૂલની અંદર વિટામિન સી, ફાઈબર, આયર્ન આ બધું જ રહેલું છે, જેથી આપણા સ્કિન અને વાળ આ બંનેને મદદ થાય છે। હવે આપણે ગેસ બંધ કરી દીધો છે અને આ ઠંડુ થઈ ગયા પછી એને ગળણીના મદદથી ગાળી લેવું। આ જો કલર કેટલો સરસ આવ્યો છે, આપણો નેચરલ કલર છે। એમાં જીરું પાવડર 1 ચમચી, 1 ચમચી કાળું મીઠું। આ કાળા મીઠાનો જ ઉપયોગ કરવાનો છે, એનાથી ટેસ્ટ આવશે। લીંબુનો રસ અડધો, પાણી, આ આપણું તૈયાર છે શરબત। અને ફ્રીજમાં રાખી ઠંડુ કરીને પણ પી શકો છો, ખૂબ જ સરસ લાગે છે। હિમોગ્લોબિન પણ વધે છે એનાથી। જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં। ફ્રેન્ડ્સની સાથે, ફેમિલીની સાથે શેર કરી શકો છો। થેન્ક યુ।